નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। રાત્રિના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર। એ પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। વરસાદને લઈને હવામાન વિભાગે કરી મહત્વની આગાહી। ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે। ગુજરાતમાં આમ તો ચોમાસાની વિદાય થવા જઈ રહી હતી, ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેલ્લા 3 દિવસથી અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે। આ દરમિયાન હવામાન વિભાગે ગુજરાતમાં દિવસ એટલે કે 8 અને 9મી ઓક્ટોબરના રોજ વરસાદની આગાહી કરી છે। મળતી માહિતી પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાને કારણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે। આજે ભાવનગર, સુરત, ભરૂચ, ડાંગ, વલસાડ, નવસારી, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। આવતીકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી આપવામાં આવી છે। 2 દિવસ બાદ વરસાદનું જોર ઘટશે। બીજી તરફ વરસાદનું જોર ઘટતા ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે। ચોમાસા દરમિયાન રાજ્યમાં પડેલા સરેરાશ વરસાદની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 33 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે। ત્યાં જ ડાંગમાં છેલ્લા 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે। નોંધનીય છે કે આ વર્ષે ગુજરાત પર મેઘો મહેરબાન જોવા મળ્યો હતો। રાજ્યમાં સરેરાશ 120.76% વરસાદ ખાબક્યો છે, જ્યારે સૌથી વધુ કચ્છમાં 186.1%, ઉત્તર ગુજરાતમાં 121.93%, પૂર્વ ગુજરાતમાં 98.71%, સૌરાષ્ટ્રમાં 109.75% અને દક્ષિણ ગુજરાતમાં 133.50% વરસાદ નોંધાયો છે। બીજી તરફ પાક લેવાની સિઝનમાં વરસાદ પડતા ગીર સોમનાથના ખેડૂતોની માઠી બેઠી છે। ગત મોડી રાત્રે આવેલા વરસાદે અનેક ખેડૂતોના મગફળીના પાથરા પલાળી ગયા છે। તૈયાર થયેલા મગફળીના પાક પર પાણી ફરી વળતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે। ડાંગના પાકને પણ ભારે નુકસાન થવા જઈ રહ્યું છે। મધ્ય ગુજરાતના આણંદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી સાચી ઠેરી છે। હવામાન વિભાગની આગાહી મુજબ આણંદ જિલ્લા અને તાલુકામાં મેઘરાજાએ બેટિંગ કરી છે। વરસાદના આગમનને કારણે વાતાવરણમાં ચોક્કસ ઠંડક પ્રસરી છે, પરંતુ આણંદ જિલ્લાની આજીવિકા સમાન મુખ્ય પાક ડાંગમાં ભારે નુકસાન થયું છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।